રાહુલ ગાંધીના શક્તિને ખતમ કરવાના નિવેદન મુદ્દે પીએમના કોંગ્રેસ પર પ્રહાર, કહ્યું વિપક્ષ જે શક્તિનો ખાત્મો કરવા માંગે છે તેનો હું ઉપાસક છું, હું શક્તિ સ્વરૂપા માતા બહેનોની રક્ષા માટે લડીશ, હું શક્તિ સમાન માતા બહેનોની પૂજા કરું છું. લોકસભાની ચૂંટણીમાં બિહારમાં એનડીએની બેઠક વહેંચણી થઈ, ભાજપ 17 બેઠક પર જ્યારે નીતીશકુમારની પાર્ટી જનતા દળ યુનાઇટેડ 16 બેઠક પર ચૂંટણી લડશે. બિહારમાં એનડીએના જોડાણ અંતર્ગત ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટીના ફાળે 5 સીટો આવી, ભૂતપૂર્વ સીએમ જીતનરામ માંઝી અને ઉપેન્દ્ર કુશવાહાને એક એક બેઠક મળી. ભાજપમાં લોકસભા ચૂંટણીના ઉમેદવારો માટે દિલ્હીમાં કોર ગ્રુપની બેઠક, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક મળશે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બેઠકમાં હાજર રહેશે. ગુજરાતની બાકી રહેલી 4 બેઠકોના ઉમેદવારો માટે મંથન, અગાઉ ભાજપે 22 બેઠકોના ઉમેદવાર જાહેર કર્યા છે, ઉત્તરપ્રદેશ ઓડિશાની બેઠકો પર પણ મંથન થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ દિલ્હીની સીઈસી અને કોર ગ્રુપની બેઠકમાં હાજરી આપશે, લોકસભા ચૂંટણીના બાકી નામોના અંગે મંથન થશે, ગુજરાતની 4 બેઠકના ઉમેદવાર જાહેર કરવાના હજુ બાકી છે. લોકસભા ગુજરાતની 4 બેઠકો માટે ભાજપે કર્યું મંથન, ભાજપ 5 દિવસમાં ઉમેદવારો જાહેર કરે તેવી શક્યતા, મહેસાણા અમરેલી બેઠક પર ઉમેદવારોના નામ બાકી. જૂનાગઢ સુરેન્દ્રનગર બેઠક પર ઉમેદવારોના નામ બાકી, ભાજપે 22 બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કર્યા, 4 બેઠકો પર કોકડું હજુ ગૂંચવાયેલું છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો, અમદાવાદ શહેર આપના હોદ્દેદારો ભાજપમાં જોડાયા, જે મેવાડા સહિતના આગેવાનો અને 600 જેટલા કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો છે. દાણી લીમડા આપના ઉમેદવાર દિનેશ કાપડિયા અને ગાંધીનગરના આપના ઉમેદવાર મુકેશ પટેલ ભાજપમાં જોડાયા, પાટીલે કેસરીયો ખેસ પહેરાવી તમામનું સ્વાગત કર્યું. અરવલ્લીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં સર્જાયું ભંગાણ, બાંઠીવાડાના પૂર્વ સરપંચ ટેકેદારો સાથે જોડાયા ભાજપમાં. ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલે કહ્યું સરકારે ખાતરના ભાવમાં 1 રૂપિયાનો વધારો થવા દીધો નથી, સબસિડી વધારી પણ ભાવ નથી વધવા દીધો, 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવી શક્યા. લોકસભાની ચૂંટણી રાણે અમદાવાદમાં ભાજપનું મીડિયા સેન્ટર ધમધમતું થયું, સીએમ અને ભાજપ અધ્યક્ષના હસ્તે એસજી હાઈવે પર મીડિયા સેન્ટરનું ઉદઘાટન, ચૂંટણીની મીડિયાલક્ષી કામગીરી થશે મીડિયા સેન્ટરથી. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનું બાલકૃષ્ણની ભાજપમાં ઘર વાપસી પર કટાક્ષ, કહ્યું લગ્ન કરીને બહુ સાસરે જાય ત્યારે તેના વખાણ થાય, પછી શું પરિસ્થિતિ થાય તે ઘરવાળાને ખબર હોય છે. કચ્છ બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ મંદિરોમાં દર્શન કરીને પ્રચાર શરૂ કર્યો, આ વખતે પણ જંગી લીડ સાથે ભાજપની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો, ભાજપે વિનોદ ચાવડાને ત્રીજી વખત ટિકિટ આપી છે. ગુજરાતની 17 બેઠકો પર ઉમેદવારોના નામની પસંદગીને લઈ કોંગ્રેસમાં મંથન, બેઠકમાં ચર્ચા બાદ નામ જાહેર થઈ શકે, કોંગ્રેસ ગાંધીનગરથી મહિલા ઉમેદવાર ઉતારી શકે. કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણાએ ભાજપ પર કર્યા પ્રહાર, કહ્યું ભરતી મેળાથી ભાજપના જૂના કાર્યકર્તાઓમાં નારાજગી, કોંગ્રેસમાંથી ગયેલા નેતાઓ ભાજપમાં કકળાટ કરશે, કોંગ્રેસ છોડીને જનારા લોકોથી કોંગ્રેસને ફાયદો થશે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવારના નામને લઈને મંથન, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકીની ઓફિસ પર મીટિંગનો દોર શરૂ, હજુ સુધી સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપ કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર નથી કરી શક્યું. ગુજરાતના રાજકારણમાં એનસીપીની થઈ શકે છે એન્ટ્રી, શરદ પવાર જૂથ એનસીપીએ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવાનો દાવો કર્યો, એનસીપીના દાવાથી ઇન્ડિયા ગઠબંધનમાં વધી શકે છે વિવાદ. રાજકોટ બેઠક પર શરદ પવાર જૂથ દ્વારા ઉમેદવાર તરીકે ચંદુભાઈ વાઘાસિયા આવી શકે, રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર હજુ નક્કી નથી થયા, ત્યાં એનસીપીએ ઝુકાવતા હવે રાજકીય ગરમાવો આવ્યો છે. રાજકોટ બેઠકને લઈને ચંદુભાઈ વઘાસિયાનું નિવેદન, કહ્યું હું 2007માં ગોંડલથી ચૂંટાયો હતો, હું ખેડૂત છું, લોકોની સેવા કરું છું, શરદ પવાર અને રાહુલ ગાંધી નક્કી કરે તે મુજબ કરીશું. ચૂંટણી જાહેર થતા રાજકોટમાં આચારસંહિતા લાગુ, પોલીસ અને જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા અમલીકરણ, બહુમાળી ભવન ચોકમાં ટ્રાફિક પોલીસે વાહનોનું ચેકિંગ હાથ ધર્યું. સુરતમાં ભાજપનું સ્નેહમિલન યોજાયો, કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત, તમામ મતદાતાઓને ફરજિયાત મતદાન કરવા અપીલ કરવામાં આવી. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલ મારામારી કેસમાં રાજ્ય સરકારે કડક કાર્યવાહીના આદેશ આપ્યા, અમદાવાદ પોલીસે 9 અલગ અલગ ટીમ બનાવી 5 શખ્સોની ધરપકડ કરી. યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓને નવી હોસ્ટેલમાં શિફ્ટ કરાયા, મારામારીની ઘટના બાદ વિદેશ મંત્રાલય ગુજરાત સરકારના સંપર્કમાં. ગુજરાત યુનિવર્સિટીમાં મારામારીની ઘટના મુદ્દે સુઓ મોટો, હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન લેવા ઇન્કાર કર્યો છે.
હાઈકોર્ટે કહ્યું કોર્ટનું કામ તપાસ કરવાનું નથી, તપાસનું કામ પોલીસનું છે. આ મુદ્દે પોલીસ તપાસ કરશે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં ઘર્ષણ બાદ યુનિવર્સિટીના કુલપતિનું નિવેદન. યુનિવર્સિટી હોસ્ટેલની સિક્યુરિટીમાં કરાશે વધારો. હોસ્ટેલમાં એક્સ આર્મી મેનની સિક્યુરિટી તરીકે ભરતી. કુલપતિએ નમાઝને લઈને કહ્યું હોસ્ટેલમાં ફાળવેલી જગ્યાએ નમાઝ અદા કરી શકાશે, ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં ઘર્ષણને લઈ એબીવીપીએ કુલપતિને આપ્યું આવેદનપત્ર. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સઘન કરવા માંગ. વિદ્યાર્થીઓની સુરક્ષામાં વારંવાર ચૂક થતી હોવાનો દાવો કરાયો. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં મારામારીનો કેસ. વીએચપીના મહામંત્રી અશોક રાવલનો ગંભીર આક્ષેપ. હોસ્ટેલમાં કેટલાક દિવસથી મૌલવી આવતા હોવાનો આક્ષેપ કરાયો. અશોક રાવલે કહ્યું મૌલવી હોસ્ટેલમાં જઈ વિદ્યાર્થીઓને ભડકાવે છે, ઉશ્કેરણી કરવા માટે જાહેરમાં નમાઝ પઢે છે, ચૂંટણી આવે છે એટલે ગુજરાતને બદનામ કરવાનું ષડયંત્ર છે. જાહેરમાં આ રીતે નમાઝ પઢવી અયોગ્ય હોવાની વાત અશોક રાવલે કરી. કહ્યું તેમના ધર્મસ્થાને જઈ નમાઝ પઢવી જોઈએ અને આ કેસમાં વિધર્મી યુવકે પહેલા લાફો માર્યો હતો. કાજલ હિન્દુસ્તાનીનો પાટીદાર દીકરીઓ પરના નિવેદનનો જૂનો વીડિયો વાયરલ. કાજલે કહ્યું મોરબીની 7 પાટીદાર દીકરીઓ વિધર્મી બોયફ્રેન્ડ બનાવી મજા કરે છે. પાટીદાર દીકરીઓએ વિધર્મીઓને 40 લાખની ગાડી પણ ગિફ્ટમાં આપી હતી. મોરબીમાં કોંગ્રેસી નેતા મનોજ પનારાએ કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પનારાએ કહ્યું પાટીદાર સમાધિ દીકરીઓને બદનામ કરવાનું ષડયંત્ર. કાજલના વિવાદિત નિવેદનને લઈ દિનેશ વાંભણિયાએ કહ્યું કાજલે જાહેરમાં આવા નિવેદન ન કરવા જોઈએ, પાટીદાર સમાજને બદનામ કરવાના પ્રયાસ, આવો કોઈ બનાવ નથી બન્યો. પાટીદારની દીકરીઓ પરના વિવાદિત નિવેદનને લઈ ગીતા પટેલે કહ્યું પાટીદાર સમાજ સંસ્કારી સમાજ છે, દીકરીઓ પર આવી ટિપ્પણી યોગ્ય નથી, તેમની પાસે પુરાવા હોય તો રજૂ કરે, પગલાં નહીં લેવાય તો આવા વિવાદ વધશે. પાટીદાર અગ્રણી પરેશ ગજેરાનું નિવેદન. સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવું નિવેદન આપ્યું. કાજલ હિન્દુસ્તાની તાત્કાલિક પાટીદાર સમાજની માફી માંગે. પાટીદાર દીકરીઓ પર કરેલ ટિપ્પણીનો મામલો. એસપીજી અધ્યક્ષ લાલજી પટેલનું નિવેદન. કાજલબેને કરેલ ટિપ્પણી યોગ્ય નથી, અભદ્ર ભાષામાં બોલનાર કાજલબેનને સખત શબ્દોમાં વખોડીએ છીએ. લાલજીભાઈએ કહ્યું મનોજભાઈ પનારાને અમારો સપોર્ટ છે, જ્યાં જ્યાં પણ કાજલ હિન્દુસ્તાનીનો પ્રોગ્રામ હશે અમે એમનો વિરોધ કરીશું. સાબરકુંડલામાં ધોરણ 10ની પરીક્ષામાં ડમી વિદ્યાર્થી ઝડપાયો. સ્વામિનારાયણ ગુરુકુળ બોર્ડના કેન્દ્રમાંથી ઝડપાયો ડમી વિદ્યાર્થી. સ્કૂલના સંચાલક સહિત લોકો પોલીસ મથકે પહોંચ્યા. વડોદરાના ડભોઈમાં બ્રિજમાં ભ્રષ્ટાચાર ઉઘાડો પડ્યો. 10 મહિના પહેલા તૈયાર થયેલ બ્રિજમાં પડ્યા ગાબડા. તંત્રએ ગાબડામાં માત્ર ઠીકડું મારી સંતોષ માન્યો. ડભોઈ સાઠોદ રેલવે લાઇન પર 26 કરોડના ખર્ચે બનાવાયો છે ઓવરબ્રિજ. તૈયાર થયેલ બ્રિજમાં ગાબડા અને તિરાડો, તેમ છતાંય રચના કન્સ્ટ્રક્શન એજન્સી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી નહીં. ભાવનગરના તળાજામાં ટીપી સ્કીમનો વિરોધ. મણાર ગામે 17 ગામના ખેડૂતોનું મહાસંમેલન. ટીપી સ્કીમની વ્યવસ્થા ઊંધી હોવાનો ખેડૂતોનો આક્ષેપ. વલસાડમાં જમીન સંપાદનમાં યોગ્ય વળતરની માંગ. પાવર ગ્રીડ લાઇન મુદ્દે ખેડૂતોની કલેક્ટરને રજૂઆત. પાવર ગ્રીડની લાઇન અંડરગ્રાઉન્ડ લાઇનમાં લઈ જવા માંગ કરાઈ. મોરબીના હળવદમાં દિવસે વીજળીની માંગ સાથે 4 ગામના ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીમાં રામધૂન બોલાવી. સરકારની દિવસનો પાવર આપવાની જાહેરાત છતાં જેટકો દ્વારા પાવર ન આપતા ખેડૂતોમાં રોષની લાગણી. જામનગરના બીડી વિસ્તારમાં દાદાનું બુલડોઝર ફર્યું. સાઈચા ગેંગના ગેરકાયદે બાંધકામ હટાવવાની કામગીરી. ગેરકાયદે બંગલો, ફાર્મ હાઉસ, ગેરેજ તોડી પાડ્યું. ડીવાયએસપી સહિતના બંદોબસ્ત વચ્ચે ડેમોલિશન. સુરતવાસીઓ માટે સારા સમાચાર. સુરત સિવિલમાં હૃદયરોગની સારવાર અને સર્જરી શરૂ કરાશે. દરખાસ્ત ટૂંક સમયમાં ગાંધીનગરથી મંજૂરી મળી શકે. અમદાવાદની યુએન મહેતા સંસ્થા કાર્ડિયાક સેન્ટરનું સંચાલન કરશે. વડોદરામાં રોડ બનાવવાની કામગીરીમાં માત્ર ડામર પાથરી દેતા લોકોમાં રોષ. થોડા દિવસ પહેલા બનાવેલ રોડ ઉખડવા લાગ્યો. રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારના સ્થાનિકોના આક્ષેપ.
પાટણ જિલ્લામાં સાંથલપુરના વોવા ગામે માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. નર્મદાની કેનાલમાં જમીન ધોવાતા 7 ફૂટનું ગાબડું. ગાબડું પડતા હજારો લીટર પાણીનો વેડફાટ. રાજ્યની આરટીઓ કચેરીઓમાં સર્વર બંધ. સર્વરમાં ખામીથી અરજદારો પરેશાન. પાકા લાયસન્સના ટેસ્ટ માટે આવતા અરજદારોને હાલાકી પડી. રાજકોટમાં જનાના હોસ્પિટલની બેદરકારી. જનાના હોસ્પિટલમાં કેમ્પસમાં મેડિકલ વેસ્ટનો ઢગલો. હોસ્પિટલ જ કરી રહી છે નિયમનું ઉલ્લંઘન. જાહેરમાં મોટી સંખ્યામાં પડ્યો છે મેડિકલ વેસ્ટ. હિંમતનગર માર્કેટયાર્ડમાં જણસથી વેચવા ખેડૂતોના વાહનોની લાઈનો લાગી. 20 કિલો ઘઉંના ભાવ 480 થી 800 રૂપિયા સુધી બોલાયા. 20 કિલો કાબુલી ચણાનો ભાવ 1600 થી 215 બોલાયો. વડોદરાના શિનોર તાલુકા સેવા સદન કચેરીમાં સર્વર બંધ થતા અરજદારોને હાલાકી પડી. વારંવાર સર્વર ડાઉન થતા કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ લાવવા અરજદારોએ માંગ કરી. રાજકોટમાં મહિલા કોર્પોરેટર્સના પતિઓના કૌભાંડના કેસમાં મનપાની કાર્યવાહીમાં ઢીલી નીતિ. રિપોર્ટના બહાને કાયદેસરની કાર્યવાહીમાં વિલંબ. કવાગળતર અને મનસુખ જાદવ સામે નથી થઈ કોઈ ફરિયાદ. સરકારી આવાસમાં પણ કોર્પોરેટરના પતિઓએ કૌભાંડ કર્યા. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કુકરદા ગામે પાયાની સુવિધાનો અભાવ. આઝાદીના વર્ષો પછી પણ ગામમાં નથી પાકા રસ્તાઓ. અનેક રજૂઆત બાદ નિરાકરણ ન આવતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી. રાજ્યમાં 31 માર્ચથી ગુજકેટની પરીક્ષા. એન્જિનિયરિંગ અને ફાર્મસી માટે ગુજકેટની પરીક્ષા. 1,37,000 વિદ્યાર્થીઓ આપશે ગુજકેટની પરીક્ષા. ગુજકેટની પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્રો સીસીટીવીથી સજ્જ. અમદાવાદમાં 70 થી વધુ કેન્દ્રમાં પરીક્ષા યોજાશે. પોરબંદર કીર્તિ મંદિર વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા પાલિકાની ઘોર બેદરકારી સામે આવી. છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટો બંધ. મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ છે કીર્તિ મંદિર. બારડોલીના ગ્રામ્ય વિસ્તારમાંથી દીપડો પાંજરે પુરાયો. ધામદોડ લુંભા ગામેથી દીપડો પાંજરે પુરાયો. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો લીધો. સુરતમાં કૃત્રિમ તળાવમાં ડૂબવાથી બાળકીનું મોત. 3 બાળકીઓ કૃત્રિમ તળાવમાં નહાવા પડી હતી. 7 વર્ષીય બાળકીનું મોત. અન્ય 2ને બચાવી લેવાઈ. બેસ્તાનમાં છઠ પૂજા માટે બનાવ્યું છે કૃત્રિમ તળાવ. એમ્બ્યુલન્સ મોડી આવી હોવાનો પિતાનો આરોપ. અંજારમાં ઝૂંપડપટ્ટી સળગાવી હત્યાનો પ્રયાસ. 12 ઝૂંપડા સળગાવીને હત્યાનો પ્રયાસ કરાયો. શ્રમિકોએ કામે જવાની ના પાડતા હત્યાનો પ્રયાસ કરાયો. આરોપીઓએ પેટ્રોલ છાંટીને ઝૂંપડા સળગાવી નાખ્યા. મોહમ્મદ રફીક નામના શખ્સની ધરપકડ કરાઈ. મહેસાણામાં જેલ સહાયક લાંચ લેતા ઝડપાયો. ચિંતન ચૌધરી રૂપિયા 500ની લાંચ લેતા પકડાયો. કેદીની મુલાકાત માટે રૂપિયા 500ની લાંચ માંગી હતી. આણંદ એસીબીએ છટકું ગોઠવી રંગેહાથ ઝડપ્યો. સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં મોત મુદ્દે કાર્યવાહી. માથામાં બોથળ પદાર્થથી ઈજા થતા મોત નિપજ્યું હોવાનો ખુલાસો. ફોરેન્સિક રિપોર્ટમાં હત્યાના રાઝ ખુલ્યા. અસામાજિક તત્વો ફરી સુરતમાં બેફામ બન્યા. ખાનપુરા અને છત્રપતિ શિવાજીનગર ખાતે બબાલ. અસામાજિક તત્વો દ્વારા ગાડીઓની તોડફોડ. લીંબાદ પોલીસની સતર્કતાના કારણે મોટી બબાલ થતા અટકી. વડોદરામાં એમબીબીએસના વિદ્યાર્થીએ જુનિયર વિદ્યાર્થીની સાથે આચરેલ દુષ્કર્મની ઘટના બાદ એસીપીની પ્રેસ કોન્ફરન્સ. એસીપીએ સમગ્ર મામલે કહ્યું 2023થી યુવતી આરોપીના સંપર્કમાં હતી. આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર. વલસાડના પારડી નેશનલ હાઈવે 48 પરથી મુઠ્ઠુ ગેંગની મહિલા સહિત 4 લોકોની પોલીસે ધરપકડ કરી. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન આરોપીઓને ઝડપી પડાયા. જસદણ પોલીસે વિધિની આડમાં દુષ્કર્મને અંજામ આપનાર રોહિત મોરીની ધરપકડ કરી. રોહિત મોરીએ માતાજીને મનાવવાની વાત કરી ભોળવી. યુવતી સાથે 3 વખત દુષ્કર્મ આચર્યું હતું. આદર્શ આચારસંહિતા લાગુ થતા ચૂંટણી પંચ એક્શન મોડમાં. પશ્ચિમ બંગાળના ડીજીપી અને ગુજરાત સહિત 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવવા ચૂંટણી પંચે આદેશ કર્યો. ચૂંટણી પંચે ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તરપ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના ગૃહસચિવને હટાવવા આદેશ કર્યો છે. પંકજ જોશી પાસે હાલ ગુજરાતના ગૃહસચિવ તરીકેનો વધારાનો હવાલો છે. ઇલેક્ટોરલ બોન્ડને લઈને સુપ્રીમ કોર્ટે એસબીઆઈની ઝાટકણી કાઢી. 21 માર્ચે 5 વાગ્યા સુધી તમામ માહિતી જાહેર કરવા આદેશ. એસબીઆઈએ 3 દિવસમાં બોન્ડની માહિતી ચૂંટણી પંચને આપવાની રહેશે.